વ્યતિપાત યોગ અને વિજયા સપ્તમીનો મહાસંગમ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી ચેનલ સિક્રેટ વર્સિસ ગ્લોબલમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું વ્યતિપાત યોગ અને વિજયા સપ્તમી વિશે. આ બંને યોગ એક જ દિવસે આવી રહ્યા છે. જી હા, વ્યતિપાત યોગ અને વિજયા સપ્તમી. મિત્રો, પુરુષોત્તમ મહિનામાં આવેલા વ્યતિપાત યોગના વિડીયોમાં આપણે આ યોગ વિશે માહિતી મેળવી અને તેના મહાત્મ્ય વિશે પણ જાણ્યું કે આ યોગ છે એ દરેક પુણ્ય કર્મનું 1000 કરોડ ગણું પુણ્ય આપણને આપે છે. આ મહિને એટલે કે 21 જૂન 2026ના રોજ આ બંને યોગ એક જ દિવસે હોવાને કારણે એક મહાયોગ બની રહ્યો છે. વિગતવાર વાત કરીએ કે આ યોગ કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી રહેશે, આ યોગમાં આપણે શું કરવું જોઈએ, તેનો મહિમા, વિધિ અને નિયમો શું છે અને તે કેવી રીતે સર્વાધિક કલ્યાણ કરનારો છે. મિત્રો, આ વર્ષે જૂન મહિનામાં 21 જૂનના રોજ આ મોટો યોગ બની રહ્યો છે. વ્યતિપાત યોગ પણ છે અને વિજયા સપ્તમી પણ છે. એક બાજુ વ્યતિપાત યોગ છે એ કોઈ પણ પુણ્ય કાર્ય છે એનું 1000 ગણું ફળ આપનાર છે, તો જ્યારે વિજયા સપ્તમી છે એ સૂર્યગ્રહણ સમાન મહાફળ આપનાર છે. વિજયા સપ્તમી યોગ જ્યારે એક સાથે મળશે ત્યારે સૌપ્રથમ આપણે વાત કરીશું વિજયા સપ્તમી યોગ વિશે અને ત્યારબાદ આપણે વ્યતિપાત યોગની ચર્ચા કરીશું. વ્યતિપાત યોગ વિશે ધ્યાનમાં રાખવા જેવી એક ખાસ બાબત એ છે કે તેનું પુણ્યફળ છે એ શરૂઆતમાં અલગ હોય છે અને અંતમાં પણ અલગ હોય છે. જેમ જેમ સમય વધે છે તેમ તેમ તેનું પુણ્ય વધતું જાય છે. વિજયા સપ્તમીની આપણે પહેલાં વાત કરીએ અને ત્યારબાદ હું વ્યતિપાત યોગના સમય વિશે જણાવીશ. મિત્રો, વિજયા સપ્તમી સૂર્યોદયની સાથે જ શરૂ થઈ જશે અને બપોરે 3:20 સુધી રહેશે. આ વખતે તે રવિવારે આવી રહી હોવાથી તેનું મહત્ત્વ ખૂબ જ વધી જાય છે. તેને આપણે ભાનુ સપ્તમી તરીકે અથવા રવિવારી સપ્તમી તરીકે પણ ઓળખીએ છીએ. પરંતુ આ સપ્તમી બની કઈ રીતે? તો નિયમ એવો છે કે જ્યારે શુક્લ પક્ષની સપ્તમી તિથિ રવિવારે આવે ત્યારે તે વિજયા સપ્તમી બને છે અને કૃષ્ણ પક્ષની સપ્તમી છે એ રવિવારે આવે તો ત્યારે તે માત્ર ભાનુ સપ્તમી કહેવાય છે. પરંતુ શુક્લ પક્ષ હોવાથી ભાનુ સપ્તમીની સાથે સાથે વિજયા સપ્તમી પણ બની ગઈ છે. શાસ્ત્રોમાં શુક્લ પક્ષની રવિવારી સપ્તમીનું પુણ્યફળ સૂર્યગ્રહણ કરતાં પણ ઘણું વધારે હોવાનું કહેવાય છે. વિજયા સપ્તમી, જેને પુરાણોમાં સૂર્ય ઉપાસનાની મુખ્ય તિથિ ગણવામાં આવી છે, તેનું મહત્ત્વ માત્ર પરંપરાગત નથી પરંતુ તેના મૂળ વેદો અને પુરાણોમાં ઊંડા વણાયેલા છે. અહીં હું આજના વિડીયોમાં વેદ અને પુરાણોના વિશિષ્ટ સંદર્ભો અને શ્લોકો સાથે આ દિવસના મહિમાને વિશે શાસ્ત્રોક્ત માહિતી પૂરી પાડીશ. વૈદિક સંદર્ભ ઋગ્વેદમાં આપણે જોઈએ તો વેદોમાં સૂર્યને જગતનો આત્મા અને આરોગ્યના દાતા માનવામાં આવ્યા છે. સપ્તમી તિથિ સૂર્યના 7 ઘોડા, જે 7 કિરણોના અથવા અઠવાડિયાના 7 દિવસના પ્રતીક છે, તેની સાથે જોડાયેલી છે. ચક્ષુર્નોર દેવઃ સવિતા, ચક્ષુર્નર ઉતઃ પર્વતઃ, ચક્ષુર્ધાતા દધાતુ નઃ. ઋગ્વેદના 10મા મંડળનો 158 નંબરનો આ શ્લોક છે, જેનો અર્થ છે દિવ્ય પ્રકાશવાળા સૂર્યદેવ આપણી દ્રષ્ટિ એટલે કે આપણી આંખોનું તેજ અને બુદ્ધિને તેજસ્વી રાખે. વિજયા સપ્તમીના દિવસે આ વૈદિક મંત્રના જાપથી નેત્રરોગ અને માનસિક નબળાઈ દૂર થાય છે. પૌરાણિક સંદર્ભો જોઈએ તો પુરાણોમાં વિજયા સપ્તમીને દિવસે કરવામાં આવતી સૂર્યપૂજાને સર્વશ્રેષ્ઠ ફળ આપનારી ગણાવી છે. ભવિષ્ય પુરાણનો સંદર્ભ જોઈએ તો ભવિષ્ય પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણ તેમના પુત્ર સાંબ વચ્ચેનો સંવાદ છે. સાંબને જ્યારે કુષ્ઠરોગ એટલે કે કોઢ થયો હતો ત્યારે ભગવાન કૃષ્ણે તેમને સપ્તમીના દિવસે સૂર્ય ઉપાસના કરવાનું કહ્યું હતું. ન શ્રુતમ યન્મયા કિંચિત ત્વદ્ભક્તેભ્યઃ પરમ ભુવિ સપ્તમ્યામ યો અર્ચયેદ ભાનુમ સ યાતિ પરમામ ગતિમ. ભવિષ્ય પુરાણમાં, જેનો અર્થ છે જે મનુષ્ય સપ્તમી તિથિના દિવસે સૂર્યદેવની સાચા મનથી પૂજા કરે છે તેના તમામ પાપો અને રોગો નાશ પામે છે અને તે પરમ ગતિ એટલે કે મોક્ષને પ્રાપ્ત કરે છે. સ્કંદ પુરાણના ઉલ્લેખમાં જોઈએ તો પ્રભાસ ખંડમાં ઉલ્લેખ છે કે વિજયા સપ્તમીના દિવસે કરવામાં આવેલું સ્નાન અને દાન ક્યારેય પણ એળે જતું નથી, તે અક્ષય પુણ્ય પ્રાપ્ત કરાવે છે. સપ્તમ્યામ ચ શુક્લ પક્ષે વિજયા નામ સાતિથિ તસ્યામ સ્નાનમ ચ દાનમ ચ સર્વ અક્ષયમ મુચ્યતે. સ્કંદ પુરાણમાં આ શ્લોક છે.
જેનો અર્થ છે શુક્લ પક્ષની સપ્તમી તિથિ વિજયા તરીકે ઓળખાય છે. આ દિવસે કરવામાં આવેલું સ્નાન, જપ, દાન અક્ષય એટલે કે જેને ક્યારેય ક્ષય ન થાય તેવું પુણ્ય આપે છે. મહાભારત અને રામાયણના સંદર્ભમાં વાત કરીએ તો રામાયણમાં યુદ્ધભૂમિ પર રાવણ સામે જ્યારે વિજય મેળવવા માટે અગસ્ત્ય ઋષિએ પ્રભુ શ્રી રામને આદિત્ય હૃદય સ્તોત્રનો ઉપદેશ આપ્યો હતો. તે સૂર્ય ઉપાસના જ છે. આ ઉપાસનાથી શ્રી રામે વિજય મેળવ્યો હતો. તેથી વિજયા સપ્તમી વિજય અપાવનારી તિથિ મનાય છે. મહાભારતના સંદર્ભમાં જોઈએ તો વનવાસ દરમિયાન પાંડવોને અન્ન ખૂટી ગયું ત્યારે ધૌમ્ય ઋષિની સલાહથી યુધિષ્ઠિરે સૂર્યદેવની આરાધના કરી હતી. સૂર્યદેવે પ્રસન્ન થઈને તેમને અક્ષય પાત્ર આપ્યું, જેનાથી પાંડવોનો વિજય માર્ગ સરળ બન્યો. ટૂંકમાં કહીએ તો વેદ સૂર્યને આરોગ્ય અને આત્મબળનું પ્રતીક માને છે, જ્યારે પુરાણો વિજયા સપ્તમીને શારીરિક વ્યાધિઓમાંથી મુક્તિ અને જીવનના દરેક ક્ષેત્રમાં વિજય અપાવનારી પવિત્ર તિથિ તરીકે પ્રમાણિત કરે છે. તો આ દિવસે કરવાના જે મુખ્ય કાર્યો છે આપણે તેના વિશે જાણીશું મિત્રો. કોઈ પણ પવિત્ર નદીનું સ્નાન કરવું ખૂબ જ ઉત્તમ છે અને પુણ્યદાયી છે. નદી કિનારે સૂર્યોદયના 1.5 કલાકની અંદર સ્નાન કરી શકાય છે. જો તે શક્ય ન હોય તો ઘરના પાણીમાં જ ગંગાજળ ઉમેરી અને સ્નાન કરવું. દાન, આ દિવસે શક્ય હોય તેટલું દાન કરવું જોઈએ. સૂર્ય સંબંધિત સપ્તમી હોવાને કારણે આ દિવસે માલપુવાના દાનનું વિશેષ મહત્વ છે. તમે 1, 5, 7 કે 11 માલપુવાનું દાન કરી શકો. જો માલપુવા શક્ય ન હોય તો તમે અન્નનું દાન પણ કરી શકો. બ્રાહ્મણોને ભોજન કરાવી શકો, ગરીબો જરૂરિયાતમંદોને ભોજન કરાવી શકો, પક્ષીઓને ચણ નાખો, ગાય માતાને રોટલી પણ ખવડાવી શકો. જપ, તમે જે કોઈ ઈષ્ટમાં માનતા હોય, જે કોઈ તમારા ઈષ્ટ હોય તેના નામ કે મંત્રનો જાપ કરવો. હોમ, શક્ય હોય તો ઘરમાં એક નામનો હવન કરવો. અને આ દિવસે વ્રત રાખવું. ભગવાન કહે છે કે આમાંથી કોઈ પણ એક કાર્ય જો મનુષ્ય કરી લે તો તેને વિજય પ્રાપ્ત થાય છે અને તેના મહાપાતકો છે તે નષ્ટ થઈ જાય છે. નક્ત વ્રતનો નિયમ જાણીએ. આ દિવસે નક્ત વ્રત કરવાનું વિધાન છે. આ વ્રતમાં આખો દિવસ ઉપવાસ રાખવાનો હોય છે અને સાંજે સૂર્યાસ્ત થયાના 1.25 કલાક પછી ભોજન કરી શકાય છે. દિવસ દરમિયાન દૂધ કે ફળાહાર લઈ શકાય છે, તેનો કોઈ દોષ નથી. ભગવાનને આ વ્રતમાં અયાચિત અન્ન એટલે કે જે ભોજન માટે તમે કોઈ પ્રયત્ન નથી કર્યો, ન તો તમે બનાવ્યું છે, પરંતુ પ્રભુની કૃપાથી આપોઆપ તમારી પાસે આવ્યું હોય, લેવાનું મહાત્મ્ય ગણાવવામાં આવ્યું છે. આજના સમયમાં તો આવું શક્ય ન હોય તો શાસ્ત્રોમાં જણાવ્યું છે કે આ દિવસે લીલા મગનું ભોજન કરવું જોઈએ. મગની દાળ કે રોટલી બનાવીને તમે જમી શકો છો. લસણ ડુંગળીનો ઉપયોગ બિલકુલ ન કરવો. આ વ્રત કરવાથી દરિદ્રોની દરિદ્રતા દૂર થાય છે, રોગીઓના રોગ મટે છે અને વિદ્યાર્થીઓને વિદ્યા પ્રાપ્ત થાય છે. આ વ્રત કરનાર સૂર્યલોકમાં વાસ કરે છે અને પુણ્ય પૂર્ણ થતાં પૃથ્વી પર રાજા તરીકે જન્મ લે છે. હવે વાત કરીએ બીજા વિષય પર, વ્યતિપાત યોગની. 21 જૂનના રોજ બપોરે 11 વાગ્યા અને 21 મિનિટથી આ યોગ શરૂ થઈ જશે અને 22 જૂનની સવારે 10 વાગ્યે અને 31 મિનિટ સુધી રહેશે. આ યોગ મહાકલ્યાણકારી છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે અમાવસ્યા સહસ્ત્રેણ વ્યતિપાતે તત્સમ તત્સ્માત તત્ર કૃતમ દાનમ અનંતમ પરકીર્તિતમ. એટલે કે એક વ્યતિપાત યોગ એ 1000 અમાસ સમાન ફળદાયી છે. આથી યોગમાં કરેલું આ દાન પુણ્ય અનંત ગણું ફળ આપે છે. દાનમાં શું આપવું તે તમારી આર્થિક સ્થિતિ પર નિર્ભર કરે છે. સાચા મનથી કરેલું કોઈ પણ દાન, જરૂરિયાતમંદને આપેલું કોઈ પણ દાન, તમે શ્રમદાન કરી શકો છો, ગરીબોને ભોજન કરાવી શકો છો તમારી શક્તિ અને સામર્થ્ય અનુસાર. પિતૃતર્પણની સરળ વિધિ. અમાસના દિવસે આપણે પિતૃઓ માટે જે કાર્યો કરીએ છીએ, જેમ કે ગાય કે કૂતરાને કે કાગડાને રોટલી આપવી, બ્રાહ્મણને ભોજન કરાવવું, તે તમામ કાર્યો આ દિવસે કરવા જોઈએ. પિતૃતર્પણ માટે એક તાંબાના લોટામાં શુદ્ધ જળ અને ગંગાજળ ભરો. તેમાં થોડા કાળા તલ અને એક તુલસી પત્ર નાખો. દક્ષિણ દિશા તરફ મુખ રાખીને આસન પર બેસો અને ગીતાના 7મા અધ્યાયનો પાઠ કરો કે સાંભળો. ત્યારબાદ આ પુણ્ય પિતૃઓને અર્પણ કરો અને તે જળથી તર્પણ કરો. હિમાદ્રી ગ્રંથ અનુસાર વ્યતિપાત યોગનું પુણ્ય તેના સમયગાળા પર આધાર રાખે છે. ફલમ લક્ષમ સમુત્પત્તુ ભ્રમણ કોટી રુચ્યતે પત્ને સતકોત્યસ્તુ પાતેવ દત્તાક્ષયમ. તેનો ઉત્પત્તિ કાળ 21 જૂન સવારે 11 વાગ્યે અને 21 મિનિટથી સાંજે 7 વાગ્યે
અને 50 મિનિટ સુધી, જે 1 લાખ ગણું પુણ્ય આપે છે. ભ્રમણકાળ 21 જૂન સાંજે 7 અને 50 મિનિટથી 22 જૂન સવારે 3 અને 57 મિનિટ સુધી 1 કરોડ ગણું પુણ્ય આપે છે. પતનકાળ 22 જૂન સવારે 3 અને 57 મિનિટથી સવારે 7 અને 49 મિનિટ સુધી 100 કરોડ ગણું પુણ્ય આપે છે. પાતકાળ એટલે કે મુખ્ય સમય 22 જૂન સવારે 7 અને 49 મિનિટથી 10 વાગ્યા અને 31 મિનિટ સુધી, જે અક્ષય પુણ્ય કે ક્યારેય નષ્ટ થતું નથી. તો આ સમયમાં દાન, જપ, તપ, હોમ વગેરે કરવા ખૂબ જ શુભ ગણાશે. આ અત્યંત શુભ અને શ્રેષ્ઠ સંયોગ છે, જે જીવનમાં વારંવાર આવતો નથી. આ મહાયોગના એક પળનો ઉપયોગ ભગવાનની આરાધના અને દાન અને પુણ્યમાં કરજો. આ દિવસે તમારું 1 રૂપિયાનું દાન પણ કરોડ રૂપિયા બરાબર થઈ જશે. અને દરેક કર્મમાં ઈશ્વરને સાક્ષી રાખીને કરેલું કાર્ય ક્યારેય નિષ્ફળ જતું નથી, એવો હંમેશા મનમાં વિશ્વાસ રાખજો. ઈશ્વરની કૃપા સૌ પર હંમેશા રહે એવી પ્રાર્થના સાથે આજનો વિડીયો અહીં પૂરો કરું છું. ધર્મ અને સંસ્કૃતિને લગતી આવી જ વિવિધ માહિતી માટે મારી ચેનલ સાથે જરૂરથી જોડાજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, મહાદેવ હર.